नमस्कार विद्यार्थी मित्रों, श्री एसएन विद्यालय ई लर्निंग प्रोग्राम की अंदर हूँ उत्तम भाई राज पर आप सर्वे धोरण 11 कॉमर्स विद्यार्थी मित्रों हार्दिक स्वागत करूँ छूँ। आज आप धोरण 11 कॉमर्स चैप्टर नंबर 1 ना आगळना पारिभाषिक शब्दों विषे समझवा जई रह्या छे। आ वीडियो लेक्चर की अंदर आज आप 32मा पारिभाषिक शब्द थी समझवा प्रयास करशू। आप रेग्युलरली जे नंबर आए एने क्रम में कोई चेंजिस नहीं करता, दरेक लेक्चर अंदर नव नंबर नहीं आपता, परंतु एने रेग्युलर जो नंबर आए थे एज नंबर आपीए छे। लास्ट लेक्चर की अंदर आप 31 सुधी क्लियर करूँ तू, आज आप 32 थी शुरू करीशू। तो एनी अंदर जोईए पहलो शब्द छे पड़तर। 32मो पारिभाषिक शब्द पड़तर। अहीं पड़तर शब्द नी अंदर आपणे जोईए तो के कोई पण वस्तु तैयार करवा माटे अथवा सेवा पूरी पाड़वा माटे जे पण खर्चाओ थाय छे ए दरेक खर्चाओनो समावेश ए वस्तुनी अंदर करवामां आवे छे। एटले कुल खर्चाओनो जे सरवाळो छे ने पड़तर कहेવામાં આવે છે। એટલે કે કોઈ પણ વસ્તુ તૈયાર કરવા માટે અથવા તો સેવા પૂરી પાડવા માટે જે પણ ખર્ચાઓનો સમાવેશ કરવામાં આવે છે તે દરેકે દરેક ખર્ચાઓનો સરવાળો એટલે પડતર। દાખલા તરીકે માલની ખરીદી આપણે જોઈએ કે માલની ખરીદી રૂપિયા 20,000 પ્લસ મજૂરી અને તમને અહીંયા જે શબ્દથી પરિચિત નથી પણ હું શબ્દ લખું છું ગાડા ભાડું લાવવાનો ખર્ચ ત્યાંથી ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ આપણે એવું લખીએ મજૂરી અને ટ્રાન્સપોર્ટેશન એ રૂપિયા થયા 3,000 બરાબર છે। અહીંયા જે તે જગ્યાએથી તમારા ગોડાઉન સુધી પહોંચાડવાનો માલ સામાન અને બીજો અન્ય ખર્ચ એ થયો રૂપિયા 300। तो अहीं टोटल केटला थई गया तो के टोटल थई गया 23,300। आ 23,300 छे ए मालनी पड़तर बने छे। माल सामान खरीदती वक्ते एटले के कोईपण वस्तु तैयार करवा माटे अथवा तो सेवा पूरी पाड़वा माटे जे पण खर्चाओनो कुल सरवाळो एटले पड़तर। मैं तमने खरीदी मजूरी अन्य एवं समझायू तैयार करने अर्थ में जुए तो रॉ मटेरियल्स की खरीदी कारखाना अंदर पहुँचाड़ू कारखाना अंदर अथवा तो जे पेढ़ी है यहाँ पहुँचाड़ू त्या मजूरी आपी कारीगरों पास काम करूँ यंत्र खर्चा आ बदाज खर्चाओं सरवाळो जे एकम है एना पोताना खर्चाओ अलग है तो ये खर्चाओं ने अनुसंधाने एने पड़तर बनती हो। पड़तर सामान्य अर्थ एवो है के માલની ખરીદીથી માંડીને માલ જ્યારે વેચાણ સુધી તૈયાર થાય ત્યાં સુધીની કુલ ખર્ચાઓનો સરવાળાની રકમ એટલે પડતર। એટલે આગળનો પોઈન્ટ જોઈએ, પડતર બાદ આગળનો પોઈન્ટ આપણે સમજવાનો છે અહીંયા જ્યારે પડતરની વાત કરીએ ને ત્યારે પડતરની અંદર તમારે આમ તો પહેલા જોવું જોઈએ એક બાબત મારે તમને સમજાવવાની કહેવાની રહી માલ સામાનની પડતર मजूरी पड़तर अने अन्य पड़तरों समावेश थाय छे। माल सामान पड़तर एटले माल सामान खरीदी अने पहोंचाड़ू मजूरी पड़तर एटले मजूरी अने अन्य पड़तर एटले जे बाकीना बधा ज खर्चाओ छे एनो समावेश। त्यारबाद हवे आपणे समजीए वाउचर। वाउचर अच्छा वाउचर ए शुं छे तो के वाउचर ए धंधाकीय व्यवहारनो लेखित पुरावो छे। धंधाकीय व्यवहार नो लेखित पुरावो छे। मानो के तमे मालनी खरीदी करी, खरीदी ना बदला में तमे नाना चूकवा नाना चूकवा तो सामेवाळा व्यक्तिए तमे मालनी खरीदी करी छे एना बदला में नाना चूकवा छे एनु रोकड़ बिल तमने आपू तो अहींया जे तमे रोकड़ बिल प्राप्त करो छो ए तमारा माटे वाउचर छे। मालनी खरीदीनु बिल थयेला व्यवहारनो धंधाकीय व्यवहारनो लेखित पुरावो થયેલા વ્યવહારનો લેખિત દસ્તાવેજી પુરાવો એવી પણ વ્યાખ્યા કહી શકાય કે થયેલા વ્યવહારનો લેખિત દસ્તાવેજી પુરાવો। માનો કે તમે કોઈ જગ્યાએથી ઉધાર માલની ખરીદી કરી
तो उधार खरीदी ना बदला में सामने वाला व्यक्ति से तुमने बिल आपसे पण ए केवो छे तो के उधार खरीदी नु बिल हशे। तो अहींया ए पण एक प्रकार नो वाउचर छे जेनाथी एनी पासे नोंध रहे छे के माल नु उधार वेचाण थयुं छे ने तमारी पासे ए नोंध रहे छे के तमे माल नी उधार खरीदी करेली छे। तो अहींया वाउचर एटले के थयेला व्यवहार नो धंधाकीय व्यवहार नो लिखित पुरावो। वाउचर ना आधारे व्यवहार ना प्रकार नक्की थाय, बहु स्पष्ट बाबत छे। जे ते वाउचर छे एना आधारे व्यवहार नो प्रकार नक्की थाय। व्यवहार नो प्रकार एटले व्यवहार रोकड़ व्यवहार छे के व्यवहार उधार छे, बस अहीं जाजू आपणे कोई व्यवहार नी साथे लेवा देवा नथी। पण हाँ, एनी अंदर आपणे जोईए के रोकड़ व्यवहार, उधार व्यवहार के खरीदीनो व्यवहार के बैंक साथेना व्यवहार के अन्य कोई पण व्यवहार के खर्चनो व्यवहार के आवकनो व्यवहार, आ बधा जुदा जुदा प्रकार छे व्यवहारना। जे आपणे समजीए छीए के व्यापारी तरीके तमे ज्यारे पेढ़ी लईने बैठा होय तो पेढ़ीनी अंदर अनेक प्रकारना व्यवहारो तमारे करवाना थता होय छे। एटले के एक व्यापारी अनेक प्रकारना व्यवहारोमांथी दिन आखा दिवस दरमियान पसार थवानुं रहेतुं होय छे। ક્યાંકથી માલની ખરીદી કરે તો એ ખરીદીનો વ્યવહાર છે, માલનું વેચાણ થયું તો વેચાણનો વ્યવહાર છે, માલનું ઉધાર વેચાણ થયું તો ઉધાર વેચાણનો વ્યવહાર છે, માલની ઉધાર ખરીદી કરી તો ઉધાર ખરીદીનો વ્યવહાર છે, બેંકમાં નાણાં ભર્યા તો બેંક સાથેનો વ્યવહાર છે, કોઈને નાણાંની ચૂકવણી કરી તો નાણાંની ચૂકવણીનો વ્યવહાર છે, કોઈ પણ આવક થઈ તો એ આવકનો વ્યવહાર છે, બરાબર છે, કોઈ પણ સમયે કોઈ મિલકતને અનુલક્ષીને કોઈ વ્યવહાર થયા તો એ મિલકતનો વ્યવહાર છે, કોઈ નાણાંની ચૂકવણી ભૂતકાળમાં કરેલું જે ખર્ચ હતો એની નાણાંની ચૂકવણી અત્યારે કરવાની છે તો એને દેવું અત્યારે ચૂકવું તો એ દેવાનો વ્યવહાર છે। આમ વાઉચર એ થયેલા વ્યવહારનો દસ્તાવેજી લેખિત પુરાવો છે, જે તે વ્યવહાર બિના એનો પુરાવો એટલે વાઉચર। વાઉચરનો પ્રકાર નક્કી થયા પછી જ ખાતાના નિયમોને આધારે આપણે ધંધાના હિસાબી ચોપડે જે તે વ્યવહારની નોંધ કરીએ છીએ। વાઉચરનો પ્રકાર નક્કી થઈ ગયા પછી જ ખાતાના નિયમો, હવે તમારા માટે આ શબ્દો નવો આવ્યો ખાતાના નિયમો, તો હા મિત્રો આ જે શબ્દ છે ને ખાતાના નિયમો એ આપણે હવે પછી આગળ સ્ટડી કરવાનો છે। અહીંયા હું તમને નિયમો સમજાવી દઉં તેમ છતાં તમને હજી એ નિયમો સમજાશે નહીં, એના માટે તમારે થોડો વધારે અભ્યાસ આમાં કરવો પડશે ને ત્યારબાદ તમને નિયમો ખ્યાલમાં આવશે। પણ એટલું તમે સમજી શકો કે વ્યવહાર ઉપરથી જે વાઉચર બન્યું અને વાઉચરને આધારે જો તમારે ક્યાંય નોંધ કરવી છે તો કઈ જગ્યાએ નોંધ કરવી, એના માટે નોંધ કરવા માટે તમારે ખાતાના નિયમોનો ઉપયોગ થાય છે અને પછી ધંધાના હિસાબી ચોપડામાં જે તે વ્યવહારની નોંધ કરવામાં આવે છે। આગળ એના પછીનો જે આપણે શબ્દ છે એ વટાવ, વટાવ। હવે આને આપણે જોઈએ, વટાવ શબ્દ બે સાથે સંકળાયેલો છે, એક તો માલની ખરીદી ને એક તો માલનું વેચાણ। હવે તમે એને હું સમજીએ બંને, કે દાખલા તરીકે આપણે બજારની અંદર ખરીદી કરવા જઈએ, હવે અત્યારે તમે કોઈ પણ જગ્યાએ માલની ખરીદી કરો અને એને તમારે 510 રૂપિયા ચૂકવવાના હોય, એની જગ્યાએ તમે 500 રૂપિયા ચૂકવો છો, તો 10 રૂપિયા જે બેની સહમતિથી તમે ઓછા ચૂકવા છે અને એણે ઓછા લીધા છે એ વટાવ બની જાય છે। તમે ગ્રાહક છો, સામેવાળો વ્યક્તિ વેપારી છે, વેપારી અને ગ્રાહકની સહમતિથી બેની મંજૂરીથી જે રકમ ઓછી ચૂકવવામાં આવે છે ને જે રકમ ઓછી મેળવવામાં આવે છે આને વટાવ તરીકે ઓળખવામાં આવે છે। તો અહીંયા મેં જે તમને મોકલું છે એની અંદર શું કહ્યું છે, તો સમજો વટાવ શબ્દ એ માલના ખરીદ અને વેચાણમાંથી ઉદ્ભવે છે। ક્યાંથી ઉદ્ભવે છે? ખરીદી અને વેચાણ। વટાવ ત્યારે જ શક્ય બને જો માલની ખરીદી કરવા માટે ગ્રાહક આવે અને માલનું વેચાણ કોઈ વેપારી કરે, અધરવાઇઝ વટાવ શબ્દ શક્ય બનવાનો નથી અને વટાવ ક્યાંય અસ્તિત્વમાં જ આવવાનો નથી। જો વેચાણ નથી થતું કે ખરીદી નથી થતી તો વટાવ આવવાનો નથી। તો અહીંયા વટાવ શબ્દ છે ખરીદ વેચાણમાંથી ઉદ્ભવે છે, ખરીદી કે વેચાણની રકમમાંથી જે તે શરતોને આધીન, શરતો એટલે અમુક જે નિયમ કર્યો હોય 2%, 5%, 10% ઓછી રકમ લેવી, તો એ શરતોને આધીન અમુક રકમ બાદ કરવામાં આવે અને બાકીની જે રકમ એટલે કે ચોખ્ખી રકમ, જે રકમ બાદ કર્યા પછી વધતી રકમ છે બાકીની રકમ એટલે કે ચોખ્ખી રકમ જે ચૂકવવામાં આવે, બરાબર, એ જે ચોખ્ખી રકમ ચૂકવી છે એ ચોખ્ખી રકમ ચૂકવા પહેલાં જે વટાવ બાદ કર્યો ઓછી રકમ જે કરી એ રકમ છે એ વટાવ છે। એટલે કે જે રકમ છે કુલ રકમમાંથી આપણે બાદ કરીને એને આપણે વટાવ કહીએ છીએ, એ તમને સમજાયું? દાખલા તરીકે તમે એવું સમજો કે ₹20,000 માલ ખરીદ્યો 5% વટાવથી, 5% વટાવથી એટલે શું?
तो के अहीं जे रकम छे 20,000 ना 5% आपणे पहेला शोधवाना, तो 20,000 ना 5% थाय छे 1,000 रुपया। 1,000 आज 1,000 रुपया रिया ए हवे चुकवाना नथी, एटले चुकवानी रकम केटली थशे? तेथी चुकवानी रकम बराबर रुपया 20,000 माइनस रुपया 1,000 बराबर रुपया 19,000। बराबर मित्रों, अहीं चुकवानी रकम बनशे रुपया 19,000। तो आम अहीं आपणे जोईए कि जे रकम आपणे ओछी चूकवानी छे ए शुं बनी जाय छे, तो कि जे रकम ओछी चूकवानी छे ए वटाव बनी जाय छे। अहीं तमने एनुं उदाहरण आप्युं हशे ए जुदुं हशे, मैं तमने बोर्ड पर करायुं छे एना जेवुं बीजुं उदाहरण छे, बस तमारे उदाहरण ध्यानमां राखवानुं छे। एटले के अहीं वेपारी जे ओछी रकममां माल वेचे छे, बराबर छे, ए जे रकम छे ए वेपारी माटे आपेल वटाव छे अने ग्राहक माटे मळेल वटाव छे। वटावना बे प्रकार छे मित्रों, वटावना बे प्रकार छे, एने आपणे जोईए। एक छे रोकड़ वटाव, बीजो छे वेपारी वटाव। नंबरनी साथे लेवा देवा न राखशो के भाई पहेलो वेपारी वटाव हो जे बीजो रोकड़ वटाव। वटावना प्रकार बे, पहेलो रोकड़ वटाव को, बीजो वेपारी वटाव को, पहेलो वेपारी वटाव को, बीजो रोकड़ वटाव को, कोई फेर पड़तो नथी। एटले के वटावना मुख्यत्वे बे प्रकार छे। आ बंने प्रकार विषे पण आपणे समजूती राखवानी छे, समजूती मेळवानी छे, अने पाछी क्रममां ज मेळवी छे। आपणे एना भाग पाडीने कोई समजूती मेळवी नथी, शब्दना पेटा प्रकारने એમાં પાછી અલગ સમજૂતી ના, આપણે ક્રમ ટુ ક્રમ જ શબ્દ સમજવાના છે। વટાવ એને સમજ્યા કે જે ઓછી રકમ ચૂકવવામાં આવી ગ્રાહક અને વેપારીની સહમતીથી, બરાબર, અને જે ઓછી રકમ ચૂકવીએ એ ઓછી ચૂકવેલી રકમ છે એટલે વટાવ। હવે વટાવના બે પ્રકાર આવ્યા, એને આપણે સમજીએ। એમાં પહેલો સમજીએ આપણે વેપારી વટાવ। क्रम नंबर आवशे 35, वेपारी वटाव क्रम नंबर छे 35। तो शुं छे वेपारी वटावनी अंदर? तो के वेपारी द्वारा वेचाणना समय, वेपारी ए पोते वेचाणना समय पोते जे कुल किंमत छे एमांथी अमुक टका रकम बाद करी आपे, અને જે અમુક ટકા રકમ બાદ કરી આપે એને વેપારી વટાવ કહેવાય છે। વેપારી વટાવની વેપારી ચોપડે નોંધ થતી નથી। જો સમજો મિત્રો, વેપારી વેપારના સમયે થયેલ વેચાણની કુલ રકમમાંથી અમુક રકમ બાદ કરી આપે તેને વેપારી વટાવ કહે છે। મેં સ્પષ્ટ કીધું છે થયેલ વેચાણ, અહીંયા એવો શબ્દ નથી ભાઈ, પણ રોકડ વેચાણ કે ઉધાર વેચાણ, કોઈ પણ પ્રકારનું વેચાણ હોય, ઉધાર વેપાર, ઉધાર વેચાણ કે રોકડ વેચાણ, તેમ છતાં વેપારી જે રકમ બાદ કરી આપે છે એ વેપારી વટાવ બને છે, અને વેપારી વટાવની કદી ચોપડે નોંધ થતી નથી। વેપારી વટાવની ચોપડે નોંધ થતી નથી, એટલે કે વેપારી વટાવ છે ચોપડે નોંધાતો નથી, વેપારી વટાવ એઝ ઇટ ઇઝ એમનેમ ચાલુ રાખે છે। તો કેવી રીતે? કે દાખલા તરીકે 1,00,000 રૂપિયાનો આપણે માલની ખરીદી કરી, તો માલની ખરીદી કરી ત્યારે સામે આપણે એ વ્યક્તિને એમ કહેશે કે 2,000 ઓછા આપો, 2% બાદ કરી દે, તો 2% ઓછે પણ એની વેપારી પોતાના ચોપડામાં એટલે કે વેચનાર એ 98,000થી જ માલના વેચાણની નોંધ કરશે, અને આપણે માલની નોંધ કરીશું 98,000ની ખરીદીથી। આપણે અહીંયા નહીં નોંધીએ કે ભાઈ 1,00,000 રૂપિયાનો માલ છે, 2% વેપારી વટાવ એટલે 2,000 રૂપિયાની વટાવની નોંધ કરીશું, ના, ખરીદનાર પણ નોંધ નહીં કરે અને વેચનાર પણ નોંધ કરશે નહીં, એટલે કે વેપારી વટાવની કોઈ પણ ચોપડે નોંધ થતી નથી। આમ વેપારી વટાવ છે એ બંનેની સહમતીથી બાદ થાય છે। દાખલા તરીકે આપણે ઉપરનું ઉદાહરણ હમણાં આપણે સમજાતા વટાવનું, એને જ આપણે ધ્યાનમાં રાખી શકીએ કે રૂપિયા એના જેવું ઉદાહરણ જે તમને મેં મોકલ્યું છે, 5,000નો
माल 5% वेपारी वटावे वेच्यो खरीदियो जे पण शब्द वापरो ए खरीदशो तो रकम एटली ओछी चूकवशो अने वेचशो तो एटली ओछी रकम प्राप्त करशो। तो अहींया आपणे जोईए तो चूकवानी रकम आपणे जोईए छे, चूकवानी आपणे वेच्यो छे तो मळवा पात्र रकम बराबर रुपया 5000 माइनस रुपया 5000 ना 5%। चलो 5000 ना 5% तमारी पासे कैलक्युलेटर होय तो चेक करो, 5000 अने न होय तो वीडियो अत्यारे उभो राखी एमने पॉज करी अने फरीथी कैलक्युलेटर लईन गणतरी करो। 5000 ना 5% थाय रुपया 250, तो बाद करीशुं तो रकम आवशे रुपया 4750। आ 4750 छे ए मळवापात्र रकम थई, वेपारी ने मळवापात्र रकम केटली थई गई रुपया 4750। शा माटे? केम के एने 5% आपणे वेपारी वटाव बाद करी आपेलो हतो माटे। तो अहींया वेपारी ने 4750 मळशे। रेडी मित्रों, हवे आपणे आगळ जोईए रोकड वटाव, एना पछीनो पॉइंट। रोकड वटाव, तो वेचाण करेल मालनी रकम वेपारी झड़पथी प्राप्त करी शके माटे ग्राहकोने आकर्षवा माटे, एके ग्राहक एनाथी आकर्षाय एटला माटे जे पण मळवापात्र रकम छे एमांथी पण हजी ओछी रकम ए प्राप्त करशे, एटले के जे मळवापात्र रकम छे एमांथी अमुक रकम ए कापी अने पोते प्राप्त करशे तो ए जे रकम कपाई छे एने रोकड वटाव कहेवामां आवे छे। एटले के समजावुं, दाखला तरीके आपणे आगळनो उदाहरण જોયું કે 5000 નો માલ આપણે કોઈને વેચ્યો, 5% વેપારી વટાવ હતો તો એની રકમ હતી 4750। હવે 4750 ની જે આપણે નોંધ કરી હતી હવે આ વેપારી ની લેણી રકમ થઈ, એ લેણી રકમ એને ઝડપથી પ્રાપ્ત થઈ જાય, લેણી રકમ એને ઝડપથી પ્રાપ્ત થાય માટે એ જ્યારે પણ માલનું વેચાણ કરશે ત્યારે એ ગ્રાહકને કહેશે કે જો તમે મને 20 દિવસની અંદર 15 દિવસની અંદર નાણાં ચૂકી જશો તો હજી હું તમને બીજા 2% નાણાં ચૂકવતી વખતે વટાવ કાપી આપીશ, જેને રોકડ વટાવ કહેવામાં આવે છે। તો અહીંયા રૂપિયા 4750 માઇનસ 2% શેના, તો કે રૂપિયા 4750ના 2% બીજા બાદ કરી દેશે। હવે કેલ્ક્યુલેટર ઉપર તમારે જાતે કરવાનું કે આ વટાવની રકમ કેટલી આવશે, તો જે રકમ પ્રાપ્ત થઈ 4750ના 2% એ જે રકમ પ્રાપ્ત થઈ એ તમારા માટે બનશે રોકડ વટાવ। તો તમારે રૂપિયા 95 પ્રાપ્ત થયા હશે, તો 4750 માઇનસ 95 રૂપિયા જે રહ્યા ને એ બની ગયો રોકડ વટાવ। એટલે સૌ પ્રથમ જ્યારે વેપારી વેપાર કરે ને ત્યારે બે પ્રકારના વટાવથી વેપાર કરી શકે, એક વેપારી વટાવ અને બીજું રોકડ વટાવ। વેપારી વટાવ છે એ વ્યવહાર ઉધાર હોય કે રોકડ બંને ઉપર બાદ કરી આપવામાં આવે છે, જ્યારે રોકડ વટાવ છે એ ફક્ત ને ફક્ત રોકડ વ્યવહાર હોય તો જ બાદ કરી આપવામાં આવે છે। શા માટે? તો કે ગ્રાહક એ વેપારીને નાણાં યોગ્ય સમયે ચૂકવી આપે અને ઝડપથી નાણાંની વસૂલાત થઈ શકે માટે વેપારી દ્વારા ગ્રાહકોને આકર્ષવા માટે રોકડ વટાવ કાપી આપવામાં આવે છે। બરાબર મિત્રો, અહીંયા સ્પષ્ટ થયું આપણી પાસે? તો સૌ પ્રથમ જે તે વ્યવહાર થશે વ્યવહારમાંથી વેપારી વટાવ બાદ થયા પછી જ રોકડ વટાવની રકમ પણ બાદ થશે। તો એનું એક ઉદાહરણ સમજીએ, તો અહીંયા જોઈએ એનું આખે આખું વ્યવહારિક ઉદાહરણ સમજીએ અહીંયા બોર્ડ ઉપર। એને રૂપિયા 10000નો માલ
दस टका वेपारी वटावे अने पांच टका रोकड वटावे वेच्यो। अहीं मित्रों हूँ तमने समझावुं तो वेपारी ने आ रकम केटली प्राप्त थशे, तो सौ प्रथम वेपारी शुं करशे, तो वेपारी वटाव बादनी रकम अपने शोधीए तो रुपया 10,000 माइनस रुपया 10,000 ना 10% એટલે કે રૂપિયા 10,000 માઇનસ રૂપિયા 1,000 એટલે આવશે રૂપિયા 9,000। જ્યારે આ વ્યવહાર જો ઉધાર હોય તો વેપારીને 9,000 પ્રાપ્ત થશે। આ વાક્ય મુજબ જોઈએ તો આ વ્યવહાર ઉધાર છે, તો અહીંયા કેટલા પ્રાપ્ત થશે? રૂપિયા 9,000 પ્રાપ્ત થશે। પણ હવે અહીંયા હું રોકડ વટાવે વેચ્યો પછીનો એક શબ્દ ઉમેરું છું કે રોકડ વટાવે રોકડેથી વેચ્યો, રોકડેથી વેચ્યો તો એનો મતલબ કે વેપારી વટાવ બાદ થઈ ગયા પછી જે 9,000 એને મળવા પાત્ર હતા એ મળવા પાત્ર રકમમાંથી હવે રોકડ વટાવ પણ શું કરી આપવામાં આવશે? બાદ કરી આપવામાં આવશે। તો આપણે જોઈએ તો કે રોકડ વટાવ બાદની રકમ રોકડ વટાવ બાદની રકમ તો એની અંદર શું આવશે? તો કે આપણે જોઈએ રૂપિયા 9,000 વેપારી વટાવ બાદની જે રકમ હતી માઇનસ કેટલા ટકા રોકડ વટાવની વાત થઈ હતી આપણને? 5%। તો માઇનસ રૂપિયા 9,000 5% કેટલા થઈ જશે? તો કે રૂપિયા 9,000 માઇનસ 9,000 5% થાય 450। તો કેટલા વધશે મિત્રો? રૂપિયા 8,550। રૂપિયા 8,550 છે એ રોકડ વટાવ બાદની રકમ થઈ, એટલે કે વેપારી છે ગ્રાહકને આકર્ષવા માટે એ રોકડ વટાવની સ્કીમ આપે છે। આપણે સ્કીમ કહી શકીએ આપણા શબ્દોમાં, એટલે કે પહેલાં વેપારી વટાવ બાદ થાય છે, ત્યારબાદ શું પ્રાપ્ત થાય છે? ત્યારબાદ રોકડ વટાવ બાદ કરી આપવામાં આવે છે મિત્રો। ચલો હું આપને આગળનો પોઈન્ટ સમજાવું છું। જેની અંદર આપણે જોઈએ તો રોકડ વટાવ બાદ હવે શબ્દ આવશે મળેલ વટાવ। કયો શબ્દ આવશે મિત્રો? મળેલ વટાવ। આ જ બાબતને આપણે તમે ધ્યાનમાં રાખજો તો તમને તરત આઈડિયા આવી જશે। મેં તમને જ્યારે સમજાવ્યું વટાવ ત્યારે જ સમજાવ્યું હતું કે વટાવ મળવા પાત્ર હોઈ શકે અને આપવા પાત્ર પણ હોઈ શકે। અહીંયા નેક્સ્ટ આપણો જે વર્ડ છે પારિભાષિક શબ્દ એને આપણે કહીએ છીએ મળેલ વટાવ, તો એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ। મળેલ વટાવ શબ્દ સમજીએ। મળેલ વટાવ એટલે શું? તો કે વેપારી દ્વારા જ્યારે માલ ખરીદવામાં આવે અને સામેના વેપારીને, વેપારી એટલે આપણે, આપણે માલ ખરીદીએ અને જેની પાસેથી આપણે માલ ખરીદેલો છે એ વેપારીને આપણે ઓછી રકમ ચૂકવીએ, તો આ જે રકમ ઓછી ચૂકવીએ છીએ ને એને આપણે વેપારી વટાવ કહીએ છીએ અને એ મળેલ વટાવ છે। જો આપણે રોકડેથી માલ ખરીદીએ છીએ તો રોકડ વટાવ પણ બાદ થશે અને એ પણ મળેલ વટાવ છે। તો અહીંયા આપણે જોઈએ કે વેચાણ કરેલ માલની રકમમાંથી જે વેપારી ઓછી રકમ પ્રાપ્ત કરે છે એના માટે આપેલ વટાવ છે અને આપણે જે ઓછી રકમ એને ચૂકવીએ છીએ એ આપણા માટે મળેલ વટાવ છે। તો અહીંયા આપણે જોઈએ કે મળેલ વટાવ છે ધંધાની આવક કે ઉપજ ગણાય। મળેલ વટાવને શું કહેવાય છે મિત્રો? ધંધાની આવક કે ધંધાની ઉપજ। હવે અહીં આપણે એને જોઈએ તો દાખલા તરીકે આપણે આગળનું ઉદાહરણ જોયું, એની અંદર આપણે એવું માનીએ કે આપણે માલની ખરીદી કરીએ છીએ અને જે 450 રૂપિયા વટાવ હતો એ આપણે પ્રાપ્ત કર્યો તો એવું આપણે માનીએ,
एक वेपारी तरीके आपणे माल खरीदेलो अने आपणे 450 वटाव प्राप्त कर्यो हतो, तो आजे 450 वटाव प्राप्त कर्यो हतो ए आपणा माटे आवक हती, धंधानी उपज थई कहेवाय। एटले के रोकड वटाव हतो 450 छे, केवो वटाव हतो? तो के रोकड वटाव हतो, धंधानी उपज कहेवाय। चोपड़े एनी नोंध थाय। शा माटे? तो के आजे वटाव छे केवो हतो? रोकड़ वटाव हतो, माटे एनी चोपड़े नोंध करीए छीए। अने वेपारी एने क्या स्वरूपे नोंधशे? तो एने मळेल वटाव स्वरूपे नोंधशे। एनो मळेल वटाव छे 450 ओछा चूको, तो मळेल वटाव छे। आ ज रीते હવે પછીનો આપણે જે શબ્દ સમજવાનો છે એ છે આપેલ વટાવ। શબ્દ નંબર 38, પારિભાષિક શબ્દ 38। આપણે બહુ સારી રીતે સમજી ગયા હવે વટાવ શબ્દને। તો અહીંયા જેમ મળેલ વટાવ છે એ જ રીતે વેપારી દ્વારા જ્યારે માલનું વેચાણ કરવામાં આવે અને જે ઓછી રકમ એને મળે, એટલે કે જે રકમ મળવાપાત્ર હોય એમાંથી પણ ઓછી રકમ જેને પ્રાપ્ત થાય એ રકમને વટાવ કહેવામાં આવે છે। અહીંયા આપેલ વટાવ એ ધંધાનો ખર્ચ છે, જેમ મળેલ વટાવ છે એ ઉપજ હતી, ઉપજ ગણાય, આવક ગણાય, એમ આપેલ વટાવ એ ધંધાનો ખર્ચ ગણાય। વેપારીને જે રકમ ઓછી પ્રાપ્ત થાય છે ધંધા માટે શું છે મિત્ર? ખર્ચ છે। અને આપેલ જે વટાવ છે એની હિસાબી ચોપડામાં નોંધ થાય છે, કેમ કે અહીંયા આપેલ વટાવ કે મળેલ વટાવ એની અંદર આપણે બહુ સ્પષ્ટ વાત કરીએ તો એ રોકડ વટાવ વિશેની જ વાત છે। તો અહીંયા જે રોકડ વટાવ જે છે એ જો તમે પ્રાપ્ત કરો છો તો એ તમારા માટે મળેલ વટાવ છે એ ઉપજ ગણાય કે આવક ગણાય, એ જ રીતે જો આપેલ વટાવ હોય તો એ ધંધાનો ખર્ચ ગણાય છે। બરાબર મિત્રો? બહુ સરળ રીતે આપણે આજે આ બધા શબ્દો સમજ્યા। કયા કયા શબ્દો સમજ્યા એક વખત જોઈએ? તો કે આપણે પડતર સમજ્યા, એની અંદર આપણે સમજ્યા કે ભાઈ માલ સામાન ખરીદીથી માંડીને વેચાણ સુધી તૈયાર થાય ત્યાં સુધીની બધી જ ખર્ચાઓનો કુલ સરવાળાની રકમ એટલે પડતર। વાઉચર એટલે શું? તો કે થયેલા વ્યવહારનો લેખિત દસ્તાવેજી પુરાવો, બેંક સાથેનો વ્યવહાર થયો હોય કે અન્ય કોઈ વ્યક્તિ સાથેનો વ્યવહાર થયો, બધા જ એ વાઉચરને આધારે નક્કી થાય છે કે કઈ જગ્યાએ એને આપણે નોંધ કરીશું, પણ એના માટે આપણે ખાતાના નિયમોથી માહિતગાર હોવા જોઈએ। ત્યારબાદ આપણે સમજ્યા વટાવ, વટાવની અંદર આપણે સમજ્યા કે ઓછી ચૂકવવાપાત્ર મળવાપાત્ર રકમ વટાવ, વટાવના બે પ્રકાર આપણે સમજ્યા, એક વેપારી વટાવ અને એક રોકડ વટાવ। વેપારી વટાવ એ ઉધાર વ્યવહાર હોય કે રોકડ વ્યવહાર હોય કોઈ પર ઉપર બાદ કરી આપવામાં આવે છે, જ્યારે રોકડ વટાવ છે ફક્ત ને ફક્ત રોકડ વ્યવહાર ઉપર જ બાદ કરી આપવામાં આવે છે। જ્યારે કોઈ પણ વ્યવહાર બનતો હોય અને બંને વ્યવહાર આપ્યા હોય કે બંને વટાવ ગણવાના છે એવું કહ્યું હોય તો સૌપ્રથમ વેપારી વટાવ બાદ થશે, અને વેપારી વટાવ બાદ કર્યા પછી જે રકમ વધે છે એના ઉપર રોકડ વટાવ બાદ કરી આપવામાં આવશે। તો અહીંયા આપણે બંને વટાવ વિશે સમજ્યા, વેપારી વટાવ અને રોકડ વટાવ। ત્યારબાદ આપણે હજી ઊંડા ડીપમાં જઈને એવું સમજીએ કે મળેલ વટાવ અને આપેલ વટાવ। તો મળેલ વટાવ એટલે કે જે આપણે માલની ખરીદી કરતા હોઈએ અને ઓછી રકમ જે ચૂકવીએ છીએ મળેલ વટાવ છે, જેની ધંધાના ચોપડે નોંધ કરવામાં આવે છે, એને ઉપજ ગણવામાં આવે છે, આવક ગણાય છે। અને આપેલ વટાવ એટલે જ્યારે આપણે માલનું વેચાણ કરતા હોઈએ ત્યારે આપણે જે ઓછી રકમ પ્રાપ્ત કરીએ છીએ મળવાપાત્ર રકમમાંથી પણ ઓછી રકમ પ્રાપ્ત કરીએ છીએ એ ધંધાનો ખર્ચ છે અને એને આપેલ વટાવ તરીકે ઓળખવામાં આવે છે। મિત્રો આ વિડીયો લેક્ચરની સાથે તમને નેક્સ્ટ વિડીયો લેક્ચરની PDF ફાઇલ પણ મોકલી આપવામાં આવેલી છે, તો તમે એ વિડીયો લેક્ચરની ફાઇલને વ્યવસ્થિત નોંધી લેશો। અને નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે પારિભાષિક શબ્દો પૂર્ણ થઈ જાય છે, ત્યારબાદ આપણે આગળના પોઈન્ટ વિશેનો અભ્યાસ કરવાનો છે। એટલે આ જે તે પારિભાષિક શબ્દો છે એ નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર પૂરા થઈ જશે, તો એ સંપૂર્ણ પારિભાષિક શબ્દોનું ફરીથી વારંવાર રિપીટેશન કરતા રહેજો, એ વિડીયો લેક્ચરને વારંવાર જોતા રહેજો। જય સ્વામિનારાયણ।